દહેગામ તાલુકાના વિકાસ અધિકારી બહિયલ ગામે કોલેરાના રોગચાળાની તપાસમાં ગયા હતા ત્યારે બહિયલના પીએચડી ડોક્ટરની તાનાશાહી ટીડીઓને ધાક ધમકી આપીને બહાર રહેવા આદેશ કર્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામે કોલેરા થવા પામ્યા હતા ત્યારે સર્વેલન્સ કામગીરી કરવામાં આવતા 22 જેટલા લીકેજ મળી આવ્યા હતા અને 28 સેમ્પલનો રિપોર્ટ આવ્યો હતો. તેથી સોમવારે તાલુકા વિકાસ અધિકારી પંકજસિંહ મહેડા તેમની ટીમ સાથે બહિયલ ગામે આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને સ્થાનિક લોકોને મળીને કોલેરાગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કરી. ત્યારબાદ ટીડીઓ બહિયલ ખાતે આવેલ પીએસસી સેન્ટર ખાતે આરોગ્ય કેન્દ્રની મુલાકાતે ગયા હતા. ત્યાં કોઈ ફાર્માસિસ્ટ ટેકનિશિયન હાજર જોવા નહીં મળતા તેઓ ફરજ પરના મેડિકલ ઓફિસર ડૉક્ટર બૈદ્યનાથ પાસે જતા એકદમ બહાર આવી ગયા હતા અને તબીબ પાસે જઈને જણાવ્યું હતું કે તમારો સ્ટાફ ક્યાં છે અને તમારું રજિસ્ટર મને બતાવો. ત્યારે ત્યાં પડેલું એક રજિસ્ટર ટીડીઓ જોતા હતા ત્યારે અચાનક આ તબીબી તાલુકા વિકાસ અધિકારી સામે એકદમ ઉશ્કેરાઈ જઈને રજિસ્ટર હાથમાંથી એકદમ ઝૂંટવી લીધું અને આ તબીબી કહેવા લાગ્યા કે મારે કમ્પાઉન્ડમાં મારી પરવાનગી સિવાય આવ્યા કેમ, હાલને હાલ બહાર નીકળી જાઓ. ત્યારે તાલુકા વિકાસ અધિકારી પોતાની ઓળખાણ આપી હોવા છતાં આ તબીબની તાનાશાહી બંધ ન થતી હતી અને બંને વચ્ચે તૂતુમે થવા પામી હતી. તો આવા પીએચસી સેન્ટરના તબીબની આવા વર્તન સામે ભારે આક્રોશ વ્યાપી જવા પામ્યો છે. કારણ કે તાલુકા વિકાસ અધિકારી તાલુકાના કોઈપણ વિસ્તારમાં જઈને માહિતી માંગી શકે છે. ત્યારે આવા ડોક્ટર અગાઉ પણ કોરોના કાળ વખતે એક મહિલા શિક્ષિકા સામે પણ આવું અપમાનજનક વર્તન કર્યું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ ડોક્ટર કેટલાક કર્મચારીઓને પણ જાહેરમાં ખખડાવે છે. અગરસિંહ ચૌહાણ, જેડેશ ટીવી, દહેગામ.